हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું જાંબુ શોટ્સ। તો આજે આપણે એકદમ સુપર ટેસ્ટી, રિફ્રેશિંગ અને જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવો અમદાવાદનો ફેમસ એવું જામુન શોટ્સ આજે આપણે ઘરે જ બનાવીશું। તો મોટા અને નાના બાળકોને બધાને ભાવે તેવો જામુન શોટ્સ બનાવવા માટે આપણે સૌથી પહેલાં 500 ગ્રામ જાંબુ લઈ લઈશું। તો આપણે અહીંયા એકદમ સરસ ફ્રેશ અને મીઠા જાંબુ લીધા છે, તેને આપણે એકદમ સારી રીતે ધોઈ લીધા છે। હવે આપણે આ જાંબુમાંથી પલ્પ કાઢવાનો છે અલગ। તો આપણે આ રીતે ઉપરથી કટ કરીને પલ્પ અલગ લઈ લેશું અને ઠળિયા કાઢી લેશું। તો આપણે આ રીતે બધા જાંબુનો પલ્પ અલગ કરી લેશું। તો આપણે જ્યારે જાંબુની સિઝન હોય ત્યારે આ પલ્પને એરટાઇટ ડબ્બા કે એરટાઇટ બેગમાં રાખીને લાંબા સમય સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકાય છે। તો આપણે જાંબુનો પલ્પ તૈયાર છે, તેને આપણે જામુન શોટ્સ બનાવવા માટે બ્લેન્ડિંગ જારમાં લઈ લેશું। જો બ્લેન્ડિંગ જાર ન હોય તો જામુન શોટ્સ મિક્સર જારમાં પણ બની શકે છે। તો આપણે તેને બ્લેન્ડિંગ જારમાં લઈ લેશું। હવે આ જામુન શોટ્સને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે તેમાં 1/4 ટીસ્પૂન મીઠું એડ કરશું, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરશું, 1 થી 1.5 ચમચી ખાંડ એડ કરશું। જાંબુ કેટલા મીઠા છે તે રીતે ખાંડ એડ કરવાની। આઈસ ક્યુબ એડ કરશું। બ્લેન્ડિંગ જારનું ઢાંકણ બંધ કરીને એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લેશું। તો આપણો જાંબુ શોટ્સ તૈયાર છે, તેને આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લેશું। તો જાંબુ બ્લેન્ડ કરતી વખતે થોડું થીક લાગે તો ઠંડુ પાણી એડ કરી શકાય। તો આપણે જામુન શોટ્સ બનાવવા માટે પલ્પને આટલો થીક રાખ્યો છે। હવે આપણે જામુન શોટ્સ બનાવવા માટે આ રીતે શોટ્સ ગ્લાસ લીધા છે, તેને આપણે કિનારી ઉપર લીંબુ લગાવી દઈશું। હવે આ કિનારી પર આપણે નમક લગાવીશું। તો જાંબુ નમક સાથે ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો આ રીતે કિનારી ઉપર નમક લગાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો આપણે બધા સર્વિંગ ગ્લાસની કિનારી ઉપર આ રીતે લીંબુ લગાડીને તેની ઉપર મીઠું લગાવી દઈશું। તો આપણે સર્વિંગ ગ્લાસ તૈયાર છે, તેમાં આપણે જાંબુ શોટ્સ સર્વ કરી લેશું। તો આપણે સુપર ટેસ્ટી અને રિફ્રેશિંગ જાંબુ શોટ્સ તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને આ જાંબુ શોટ્સની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે।
બાય બાય ફ્રેન્ડ્સ.